હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે આપણે બનાવીશું લીલા નાળિયેરનો પ્રસાદ. સૌપ્રથમ બાઉલમાં ફ્રેશ ચણેલું નાળિયેર લઈશું, 1 નંગ. તેની અંદર આપણે નાગરવેલના 4-5 પાન છે, તેને આપણે ઝીણા ઝીણા કાપી કાઢીશું. 2 થી 3 ચમચી દાડમ, તૂટી ફ્રૂટી, ચેરી લીધેલી છે 2 ચમચી. આ બધાને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. જો તમારું નાળિયેર થોડુંક મીઠું ના હોય તો તેમાં તમે થોડી ખાંડ પણ એડ કરી શકો છો. તેને તમે 1 કલાક ફ્રીઝમાં મૂકી રાખો તો તેનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આને આપણે મુખવાસ તરીકે અને ભગવાનના પ્રસાદ તરીકે પણ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો તૈયાર છે મિત્રો ફ્રેશ લીલા નાળિયેરનો પ્રસાદ. આ વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.